હેલો ફ્રેન્ડ્સ, આપ સૌનું અમારી ચેનલમાં ફરી એકવાર સ્વાગત છે। આજના વિડીયોમાં આપણે કોઈપણ સંખ્યાનું વર્ગમૂળ કઈ રીતે શોધવું તેના વિશે સરસ મજાની ચર્ચા કરવાના છીએ। ઓકે વિદ્યાર્થી મિત્રો, તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે કેટલાક તો વર્ગમૂળ છે જે આપણે તરત જ જવાબ આપી શકીએ છીએ અને આપણને એટલા તો વર્ગમૂળ આવડતા જ હોય છે। જેમ કે 4 નું વર્ગમૂળ છે 2 છે, 9 નું વર્ગમૂળ છે તે 3 છે ને પછી 25 નું 5 છે ને 64 નું 8 વર્ગમૂળ છે, 81 નું 9 વર્ગમૂળ છે, ઓકે 144 નું 12 વર્ગમૂળ છે। આ બધા વર્ગમૂળ તો આપણને ફટાફટ તરત જ આવડતા હોય છે, પરંતુ ઘણીવાર પરીક્ષામાં પૂર્ણ વર્ગ ન હોય તેવી સંખ્યાનું પણ વર્ગમૂળ શોધવાનું પૂછાય છે। જેમ કે આપણે અહીંયા જોઈ શકીએ કે 5 નું વર્ગમૂળ શોધવું, 7 નું વર્ગમૂળ શોધવું, પછી 10 નું વર્ગમૂળ શોધવું, 11 નું વર્ગમૂળ શોધવું। તો આવી બધી સંખ્યાઓના વર્ગમૂળ કેવી રીતે શોધવા? તો વિદ્યાર્થી મિત્રો, આ બધી સંખ્યાઓના વર્ગમૂળ ચપટી વગાડતા અથવા ખૂબ જ સરળતાથી કઈ રીતે શોધવા તેના વિશે આજે આપણે તમને માહિતી આપવાના છીએ। તો શરૂ કરીએ આજનો વિડિયો। ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આપણે અહીંયા 7 નું વર્ગમૂળ શોધવું છે તો કઈ રીતે શોધીશું? તો આપણે અહીંયા એક ચાર્ટ બનાવેલો છે કે 1 નું વર્ગમૂળ 1, 4 નું 2, 16 નું 4, 25 નું 5, 36 નું 6, 49 આ પ્રમાણે ચાર્ટ આપણે મગજમાં યાદ પણ રાખી શકીએ। હવે આપણે વિચારવાનું છે કે 7 ની નજીકમાં એવી કઈ સંખ્યા છે પૂર્ણ વર્ગ સંખ્યા? 7 ની નજીકમાં કોઈ પૂર્ણ વર્ગ સંખ્યા હોય તેવી આપણે શોધવાની છે। તો 7 ની નજીકમાં અહીંયા પૂર્ણ વર્ગ સંખ્યા એક રહી ગયેલી છે 9। ઓકે, 7 ની નજીકમાં પૂર્ણ વર્ગ સંખ્યા કોણ છે? 9। તો આપણે 7 ની નજીકની જે પણ પૂર્ણ વર્ગ સંખ્યા હોય તે આપણે લખવાની છે। તો 9 છે। હવે 7 ની નજીકમાં 9 છે, પણ 7 કેટલા ઓછા છે? 9 થી 7 કેટલા ઓછા છે? 2। મતલબ કે હું 9 માંથી 2 બાદ કરું તો જ 7 આવે। ઓકે, રિયલમાં ખોટું છે, વર્ગમૂળ 9 માંથી 2 બાદ થતા નથી, પરંતુ આપણે વર્ગમૂળ શોધવા માટેની એક શોર્ટકટ ટ્રીક અપનાવતા છીએ, માટે આપણે આ રસ્તો અપનાવ્યો છે। રિયલમાં ખોટું છે। તો વર્ગમૂળ 7 નું વર્ગમૂળ શોધવાનું હતું। 7 ની નજીકમાં પૂર્ણ વર્ગ સંખ્યા હોય તે આપણે લખી 9, પણ 9 માંથી કેટલા બાદ કરીએ તો 7 આવે? તો 9 માંથી 2 બાદ કરીએ 7 આવે। હવે 9 નું વર્ગમૂળ કેટલું? 3। ઓકે, 3 થયું, આ 2 વધ્યા, તો 9 થી બમણા આપણે લખવાના છે। કેટલા લખવાના? 9 ના ડબલ આપણે અહીંયા લખી દેવાના 6, અંશમાં તો 2 છે જ, આ આપણે ઉડાડી દીધો એટલે અહીંયા 3 આવી ગયા, એક આવી ગયો। તો શું થઈ ગયું? 3 ઓછા 1 ના છેદમાં 3 થઈ ગયા। તો હવે આનું આપણે કામ કરીએ। 3 થાય 9, 9 માંથી 1 જાય એટલે 8, તો અહીંયા થઈ ગયા 8 ના છેદમાં 3, 8 ના છેદમાં 3 થઈ ગયા। આનો આપણે ભાગાકાર કરી દઈએ। 3 થાય 9, 9 માંથી 1 બાદ એટલે 8, 8 ના છેદમાં 3, 8 ભાગ્યા 3 આપણે કરી જોઈએ તો કેટલા આવે છે? તો 3 દુને 6, અહીંયા વધ્યા 2, દશાંશ મૂકી આપણે 0 લીધો તો 6 તરી 18, ફરીથી 2, 20, 6 તરી 18, આ પ્રમાણે ચાલ્યા કરશે। તો વર્ગમૂળ આવી ગયું 2.66, 2.66 વર્ગમૂળ આવી ગયું। આ ભાગમાં કદાચ એકાદ પોઈન્ટ પ્લસ માઈનસ હોઈ શકે, પરંતુ આપણે આ ભાગ આવી ગયો તો આપણને પરીક્ષામાં એટલી સરળતા રહેશે। બીજો દાખલો જોઈ લઈએ। આપણે જોઈ લઈએ વર્ગમૂળ 10। 10 નું વર્ગમૂળ શોધવું છે। 10 નું વર્ગમૂળ શોધવું છે તો 10 નું વર્ગમૂળ કોની નજીકમાં છે તે લઈએ। તો 10 ની નજીકમાં નજીક કોઈ સંખ્યા હોય તે લઈએ અને પૂર્ણ વર્ગ સંખ્યા હોય તે 9। હવે 9 માં કેટલા ઉમેરીએ તો 10 થશે? તો 9 માં 1 ઉમેરવાનો તો 10 થશે। 9 નું વર્ગમૂળ કેટલું? 3, 3 વત્તા 1, અને 9 થી બમણા આપણે નીચે મૂકી દેવાના 6, 9 થી ડબલ 6 મૂકી દેવાના। હવે શું કામ કરીશું આપણે? આપણે આનું સાદુરૂપ આપવાનું છે, જે પ્રમાણે સાદુરૂપ કરતા છે તો 6 તરી 18 ને 1 19, 19 ના છેદમાં 6, ભાગાકાર કરી દઈએ 19 ભાગ્યા 6 તો કેટલો આવે તે જોઈએ। 6 તરી 18, 1 વધે, દશાંશ મૂકી 10 કરીએ, 6 એકા 6, અહીંયા બાદબાકી કરીએ તો 4 આવ્યા, 0 મૂકી દઈએ, 6 6 36, તો 4 આ પ્રમાણે ચાલ્યા કરશે। તો આપણો જવાબ આવી ગયો 3.167, 3.166।
આટલો આવી ગયો એક દશાંશ પછી એક કે બે આંકડા મળી ગયા એટલે આપણને પરીક્ષામાં સરળતા રહેશે. પ્રશ્ન નંબર 3 જોઈ લઈએ આપણે. વર્ગમૂળ 11 જોઈ લઈએ. 11 નું વર્ગમૂળ શોધવાનું પૂછે તો શું કરીશું? તો 11 ની નજીકમાં જે હોય તે લઈ લઈશું આપણે. તો 11 ની નજીકમાં આપણને મળશે 9. તો 9 માં શું કરીશું? તો 2 ઉમેરીશું તો 11 થશે ને. તો 9 નું વર્ગમૂળ લઈએ 3, 3 વત્તા 2 અને નીચે તરફ 3 ના બમણા મૂકી દઈશું. હવે આપણે આ રકમનું સાદુરૂપ આપીએ તો 6 × 18, 19 ને 20 થઈ ગયા. 20 ના છેદમાં 6 થઈ ગયા. આપણે 20/6 કરી દઈએ તો 6 × 18, 2 વધ્યા, દશાંશ મૂકી દઈએ, 20 થયા. 6 × 18 દશાંશ મૂકી દઈએ, ફરીથી 20 થયા. આ પ્રમાણે 3 3 ચાલ્યા કરશે. તો આપણો જવાબ આવી ગયો 3.333. તો અહીંયા આપણો જવાબ આવી ગયો 3.3. 11 નું વર્ગમૂળ આ પ્રમાણે લાવી શકાય. 13 નું વર્ગમૂળ, ચલો 13 નું વર્ગમૂળ આપણે જોઈ લઈએ. 13 નું વર્ગમૂળ કેટલું થાય છે? તો 13 ની નજીકમાં કોણ નંબર આવે તે જોઈ લઈશું. પૂર્ણ વર્ગ સંખ્યા હોય તેવો આપણે શોધવાનો છે. 13 ની નજીકમાં, 13 ની નજીકમાં આપણે 16 છે તે પૂર્ણ વર્ગ સંખ્યા છે, અથવા 9 પણ લઈ શકો અને 16 પણ લઈ શકો. તો આપણે અહીંયા લઈ લઈએ 16 પૂર્ણ વર્ગ સંખ્યા. હવે 16 માંથી કેટલા બાદ કરીએ તો 13 આવે? તો 16 માંથી 3 બાદ કરીએ તો 13 આવે. રિયલમાં ખોટું છે, આવી બાદબાકી થઈ શકે નહીં, પરંતુ આપણે અહીંયા ટ્રીક માટે આ કામ કરતા છીએ. હવે 16 નું વર્ગમૂળ લઈએ 4, 4 ના ડબલ મૂકી દઈએ નીચે, 4 ના ડબલ મૂકી દઈએ 8, ઉપર તો 3 છે જ. હવે આપણે આનું સાદુરૂપ આપીએ. 8 ચોક 32, 32 માંથી આપણે 3 બાદ કરીશું તો 29 થશે. 29, 30, 31, 32 બરોબર છે, ચકાસી જોજો. હવે 29 ને આપણે 8 વડે ભાગી દઈશું તો 8 × 24 થઈ ગયા. વધ્યા અહીંયા 5, દશાંશ મૂકી 0 કરીશું તો 50 માટે કેટલાય ભાગ થશે? તો 8 સંગ 48 નો ભાગ ચાલશે. અહીંયા વધ્યા 2, 20 થયા. તો 20 માટે 8 × 24 તો 8 દુ 16 થયા. તો આ પ્રમાણે 3.62 એ આપણે 13 નું વર્ગમૂળ આવી શકે. પ્રશ્ન 5 છેલ્લો 17 નું આપણે વર્ગમૂળ જોઈ લઈએ. કેટલું આવે 17 નું? 17 માટે સૌથી નજીકની સંખ્યા કોણ છે જોઈ લઈએ તો 16. તો તેની નજીકની જે પૂર્ણ વર્ગ સંખ્યા હોય તે લઈ લઈશું આપણે 16. તો 16 લઈ લીધે તો 16 માં આપણે શું કરીશું? એક ઉમેરીશું તો 17 આવશે. ઓકે, તો 4 મૂકીશું. 16 નું વર્ગમૂળ 4 થયું અને 4 ના ડબલ આપણે નીચે મૂકીશું ને ઉપર તો 1 છે જ. આનું સાદુરૂપ આપે 8 ચોક 32 અને 1 33 થઈ ગયા. 33 ના છેદમાં 8 આપણે 33 નો આપણે ભાગાકાર કરીશું તો 8 ચોક 32, 1 વધ્યો, દશાંશ મૂકી દઈએ, 0 વધ્યો, 8 × 8, 2 વધ્યા 20 તો 8 દુના 16 થશે એટલે 4 વધ્યા 0, 8 × 5 = 40. મતલબ કે આપણું વર્ગમૂળ આવ્યું 4.125. પાછળના દશાંશમાં થોડો ડિફરન્ટ આવી શકે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તમને જાણ કરી છેલ્લા દશાંશ પછીના ત્રીજા અંકમાં થોડો ફરક હોઈ શકે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો તમે જોઈ લીધું કે અહીંયા આપણે જે વર્ગમૂળ શોધ્યા તેમાં દશાંશ પછી પાછલા એક અંક પછી થોડો ડિફરન્ટ પડતો હોય છે, પણ પરંતુ કોમ્પિટિટિવ એક્ઝામમાં ફક્ત આપણે આગળના બે નંબર જોઈને પણ ફટાફટ ABCD માંથી કોઈ પણ જવાબ આપી શકતા હોઈએ છીએ. તો વિડીયો પસંદ પડે તો લાઈક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઇબ કરશો. ફરીથી મળીશું આવી નવી કોઈ ટ્રીક સાથે. થેન્ક યુ.